નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત પ્રદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે। મહીસાગર વીરપુર તાલુકાના બળિયાદેવ ખાતે મકાન માટે મામલતદાર તથા તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરવામાં આવી। મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકાના સાલાયા પંચાયતના બળિયાદેવ ગામના સુધાબેન કલ્પેશભાઈ ખાંટને મકાનનો લાભ ન મળતા વીરપુર મામલતદાર તથા તાલુકા વિકાસ અધિકારીને લિખિત રજૂઆત કરવામાં આવી હતી। તેઓના જણાવ્યા અનુસાર સરપંચને એકવાર મકાન માટે રજૂઆત કરવા છતાં 8 દિન સુધી મકાન ન મળતા ન છૂટકે તાલુકા વિકાસ અધિકારી તેમજ મામલતદારને રજૂઆત કરવાની ફરજ પડી હોવાનું જાણવા મળી રહ્યું છે। સરપંચને ડોક્યુમેન્ટ આપ્યા હોવા છતાં મકાન મંજૂર કરવામાં ન આવતું હોવાનું જાણવા મળી રહ્યું છે। અહેવાલ મુકેશ ઠાકોર, મહીસાગર। તમને મળ્યું નહીં? ના, તમે કોઈને રજૂઆત કરેલ છે આ બાબતે? હા, સરપંચ સાહેબને કરી। તો એમણે શું કહ્યું? થશે પણ ક્યારે થશે? તમે ઘરમાં કેટલા સભ્યો છો? 6। હા, આ કઈ વાળું? દાદાનું ફળ્યું બળિયાદેવ પંચાયત સાલૈયા તાલુકો વીરપુર। તમારું નામ? સુધાબેન કે ખોટ।